ટ્રાન્સપ્લાન્ટ પહેલાં મારો અહીંયા ફ્રન્ટ હેરલાઇન લોસ ચાલુ થયેલો, કોન્ફિડન્સ લો થયેલો. જ્યારે ફ્રન્ટ હેરલાઇન લોસ થવા લાગે સારું ફીલ નહોતું થતું. After 5 months, exceptional results. Baldness grade MW2. Grafts 2350. Technique Big FUE. મારું નામ મિહિર મહાજન છે. હું સુરતમાં રહું છું. હું કેમિકલ એન્જિનિયર છું. મારી જોબ UPL 5 ઝઘડિયા છે. ટ્રાન્સપ્લાન્ટ પહેલાં મારો અહીંયા ફ્રન્ટ હેરલાઇન લોસ ચાલુ થયેલો, જે અત્યારે ટ્રાન્સપ્લાન્ટ પછી 5 મંથ કમ્પ્લીટ થયા છે. 5 મંથ પછીનું આ રિઝલ્ટ છે. ટ્રાન્સપ્લાન્ટ પહેલાં મારો કોન્ફિડન્સ લો થયેલો, જ્યારે ફ્રન્ટ હેરલાઇન લોસ થવા લાગે સારું ફીલ નહોતું થતું. પછી મેં ગૂગલમાં રિવ્યૂ જોયા, યુટ્યુબ પર રિવ્યૂ જોયા, સુરતના હેરફ્રી હેરગ્રોથનું કન્સલ્ટ કર્યું. ત્યાર પછી હું અહીંયા આગળ આવ્યો. અહીંયા ટ્રાન્સપ્લાન્ટ વખતે ડૉક્ટરો પણ ખૂબ સારા મળ્યા મને, અને ખૂબ સારી રીતે એ લોકોએ મને સાથ સહકાર આપ્યો. ખૂબ સારી રીતે મારું ટ્રાન્સપ્લાન્ટ કમ્પ્લીટ થયું. મારે ટોટલ 2350 ફ્રન્ટ અને સાઈડના 2 કોર્નર પર લાગ્યા. ત્યાર પછી મેં મારી હેડની રોજ કાળજી લીધી છે. ટાઈમ ટુ ટાઈમ મેડિસિન લીધી છે. મિનોક્સિડિલ ટાઈમ ટુ ટાઈમ લગાવી છે. અને ત્યાર પછી મેં દર મંથે PRP લીધી છે, અને ડૉક્ટરની સલાહ પણ દર મંથે લીધી છે. એ લોકો પણ ખૂબ સારી રીતે મને જવાબ આપે છે બધા પ્રશ્નોના. અને ત્યાર પછી હું આજે 5 મંથ પછી પાછો એકવાર કન્સલ્ટ એ લોકો પાસે કરવા ડૉક્ટર પાસે આવ્યો છું. તમે લોકો ખાસ કરીને આ જગ્યા પર વિઝિટ કરો એવી મારી આશા છે.